નમસ્કાર, CNBC બજારના મની મેનેજરમાં આપનું સ્વાગત છે. મની મેનેજર એટલે તમારા નાણાંના ચોક્કસ આયોજન માટે અપાતું માર્ગદર્શન. હું પ્રીતિ દલાલ આપ સૌનું સ્વાગત કરું છું આજના મની મેનેજરમાં. અને મની મેનેજરમાં આજે આપણે વાત કરીશું કે કઈ રીતે તમારે રોકાણના ફંડાને યાદ રાખવું જોઈએ, રોકાણની રણનીતિ કેવી હોવી જોઈએ, રિટર્નને ચેઝ કરવું કેટલું યોગ્ય અને સાથે જ ઇક્વિટીના ચક્રવ્યૂહમાં નહીં ફસાવાનો માર્ગ શું હોય છે. ત્યારે મની મેનેજરમાં આપણે રોકાણના વિવિધ વિકલ્પોની તેમજ સમૃદ્ધિ સર્જનની વાત કરતા હોઈએ છીએ, પરંતુ ઘણી વખત ઘણા દર્શકો એમ જણાવે છે કે એમને ધારેલા રિટર્ન મળી નથી રહ્યા. તો આવું કેમ થાય છે અને આનાથી કઈ રીતે બચી શકાય, અને આજે સમજીશું. અને આ ચર્ચામાં આપણી સાથે જોડાયા છે MSJ મિસ્ટર બોન્ડ પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર સુનિલ ઝવેરી. સુનિલભાઈ, ઘણું સ્વાગત છે. અને આપણું એઝ અ ઇન્વેસ્ટર આપણું એક માઇન્ડસેટ હોય છે કે હું આ ઇન્વેસ્ટ કરું છું અને મને આટલા રિટર્ન્સ જોઈએ છે, અથવા આપણે એક એક્સપેક્ટેશન બિલ્ડઅપ કરી દેતા હોય છે અને એ એક્સપેક્ટેશન પ્રમાણે જો નથી આવતા, ઓલ્ધો એમાંથી આપણને સારા રિટર્ન્સ મળતા હોય છે, પણ આપણા એક્સપેક્ટેશન્સ મે બી હાઈ હોતા હોય છે. અને એને લીધે એક આપણા એઝ અ ઇન્વેસ્ટરનું માઇન્ડ થોડું ડગમગી જતું હોય છે કે અરે ભાઈ, મને તો આટલા રિટર્ન્સ જોઈતા હતા, આટલું મને કહ્યું હતું ને એ રિટર્ન્સ નથી મળ્યા. આ જે પહેલાં એક માઇન્ડની એક સાયકોલોજી છે એ તમે કઈ રીતે સમજાવશો? Thank you, Preeti, for having me once more. આપણે if you understand, જ્યારે ઇન્વેસ્ટર્સને સમજવાની બહુ જરૂરત છે કે they have come with a mindset of fixed deposits. 120 lakh crores is in fixed deposits or even higher than that, and 40 lakh crore is in the mutual fund space. એમાંથી 20 લાખ કરોડ હશે ઇક્વિટીમાં. Now this is the difference. Now 120 લાખ કરોડની જો બેંક ડિપોઝિટ્સ હજુ બી ચાલી રહી છે in the current scenario, જ્યાં interest rates were on the lower side till about a year back, એમાં જો તમે 4-4.5% રિટર્નમાં હેપી છો, ત્યારે તમે લોકોએ 120 લાખ કરોડની એક ફિક્સ ડિપોઝિટની એક ઇન્વેસ્ટમેન્ટ કરી છે. Now this is the mindset of an investor from the beginning. એ માઇન્ડસેટમાં સમજવાની બહુ જરૂરત છે કે તમને 120 લાખ ક્રોર્સ કેમ છે ફિક્સ ડિપોઝિટ્સમાં? ક્યાં કે ત્યાં વોલેટિલિટી નથી, ત્યાં તમને રિટર્ન્સની ગેરંટી છે અને એક રેગ્યુલર કેશ ફ્લો મળે છે. સો ધીસ ઇઝ ધ માઇન્ડસેટ જ્યાંથી તમે આવ્યા અને એમાંથી તમે ગ્રેજ્યુએટ થઈને યુ ગોટ ઇન ટુ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સ એન્ડ અધર ઇન્સ્ટ્રુમેન્ટ્સ ઓલ્સો. સો જ્યારે તમારા માઇન્ડસેટ આવું હોય ત્યારે all of a sudden you start chasing returns, because what investors are making a mistake, જ્યારે એ લોકો એક point to point returns એક્સેલ શીટ લઈને સિલેક્ટ કરે છે ફંડને, not realizing that 90% of the times generally the very good returns are behind us and not in front of us. So જો point to point returns ના હિસાબે તમે સિલેક્ટ કરી અને એને રિયાલિસ્ટિકલી એક્સ્ટ્રાપોલેટ કરવાની કોશિશ કરશો તો એ તમારે મળવાના નથી, એ તમને રિટર્ન નથી મળવાના. So when you set realistic expectations based on your past experience and where you have come from, એ તમે રૂટ્સ જો તમે ભૂલી ના જાઓ અને એ તમે યાદ રાખીને આગળ વધશો અને રિયાલિસ્ટિક એક્સપેક્ટેશન્સને રાખશો, then a lot of things will be smoothened out. એબ્સોલ્યુટલી. અને આપણે જોઈએ છીએ કે હજી પણ જે ફિક્સ ડિપોઝિટનો જે મોડ છે ઇન્વેસ્ટ કરવાનો હજી પણ બરકરાર છે. હજી પણ લોકો પ્રિફર કરે છે કે અમુક પોર્શન ફિક્સ ડિપોઝિટમાં હોય અને એના જો રેટ્સ આપણે કમ્પેર કરીએ ઇક્વિટી રિટર્ન સાથે તો આઈ થિંક વિલ બી ઓલવેઝ બેટર ઓફ. પણ તમને શું લાગે છે સુનિલજી, સમટાઈમ્સ ઓફકોર્સ આપણે આપણા બધાના માઇન્ડમાં એ એફડીનું કલ્ચર હજી પણ છે અને વી વર ક્વાઇટ કન્ટેન્ટ અબાઉટ ઇટ ધ રિટર્ન્સ. પણ એઝ ધ એવન્યુઝ ગ્રો, એઝ ધ ટાઈમ ચેન્જીસ, એઝ ધ ઇન્ફ્લેશન ઇઝ ગોઈંગ હાઈ, અને જ્યારે ઇક્વિટી માર્કેટ જ્યારે ફ્લરિશ થતા હોય અને ઇટ્સ કોઈ એમ કે ભાઈ અરે તમારું માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ નથી, તો એમને લાગે કે અરે શું તમે કરો છો. દેટ ઓલ્સો પ્લેઝ ઓન યોર સાયકોલોજી કે નહીં, મારે જો હું માર્કેટમાં કરું છું તો મને એક સારા રિટર્ન્સ મળવા જ જોઈએ અને આનાથી વધારે મને મળવા જોઈએ. તમને શું લાગે છે કે વાય ઇન્વેસ્ટર્સ ટેક સર્ટન irrational decisions sometimes, knowing the fact કે અમુક પ્રોડક્ટ્સ આપણને આટલું જ ઇન્ટરેસ્ટ આપી શકે, આટલા જ રિટર્ન્સ આપી શકે, કારણ કે આપણે આપણા કેપિટલને પણ સાચવવાનું હોય છે. એ જે ટિપિકલ ઇન્વેસ્ટર જો બિહેવિયર જે કહીએ આપણે, બાયસીસ જે કહીએ, ગ્રીડ અને ફિયરની, અને સારા રિટર્ન કોને કહેવાના? So basically તમારે એક ડેફિનેશન રાખવી પડશે વિધિન યોર ઓન સિસ્ટમ એઝ એન ઇન્વેસ્ટર કે તમારા સારા રિટર્નની ડેફિનેશન શું છે, પરિભાષા શું છે.
તો એ સારા રિટર્ન ઇઝ બેસિકલી વોટ યુ કેન એક્સપેક્ટ આઉટ ઓફ ઇક્વિટી માર્કેટ્સ. તમારા ઇક્વિટી માર્કેટ્સમાંથી એક્સપેક્ટેશન્સ રિયલિસ્ટિક રાખશો. એન્ડ વોટ ઇઝ દેટ રિયલિસ્ટિક એક્સપેક્ટેશન? નોમિનલ જીડીપી. નોમિનલ જીડીપીનો મતલબ છે ઇન્ફ્લેશન પ્લસ જીડીપી. સો ઇન્ડિયાનું ઇન્ફ્લેશન જો 6% હોય અને જીડીપી ઇઝ ગ્રોઈંગ એટ સે 6%, નોમિનલ જીડીપી ઇઝ 12%. તમારું એક્સપેક્ટેશન 12%ની આજુબાજુ રાખવાનું, અને ઇફ યુ બીટ દેટ એક્સપેક્ટેશન તમે હેપી છો. બટ ટુ એક્સપેક્ટ કે 25% અને 50% રિટર્ન્સ જો તમને રેગ્યુલરલી મળતા રહેશે, વિચ હેપન ઇન 2020-21, that is where people are falling short on. તો એક તો એક્સપેક્ટેશન્સ તમે કર્ટેલ કરો અને રિયાલિસ્ટિક રાખો, અને બીજું એક કે ફિયર ઓફ મિસિંગ આઉટ, જે ફોમો આપણે કહીએ કે મારા ફ્રેન્ડે પૈસા બનાવ્યા, મારા રિલેટિવ્સે પૈસા બનાવ્યા અને હું રહી ગયો, એ ફિયર ઓફ મિસિંગ આઉટમાંથી જો નીકળશો. અને મારી એક કોટેબલ કોચ છે, ઇન લાઈફ એન્ડ ઇક્વિટી માર્કેટ્સ there is always that next bus. If you miss one in the equity markets, તો next bus તમારા માટે asset allocation છે. કે યુ કેનોટ સે કે આ મારા ફ્રેન્ડે આટલા પૈસા બનાવ્યા, એટ એની લેવલ હું મારા પૈસા નાખીશ, બીકોઝ આઈ એમ મિસિંગ આઉટ ઓન નોટ જનરેટિંગ રિટર્ન્સ વિચ માય ફ્રેન્ડ ઇઝ જનરેટિંગ. સો એ ફિયર ઓફ મિસિંગ આઉટમાંથી નીકળો, અને એ નેક્સ્ટ બસ તમારા માટે છે, વિચ ઇઝ અસેટ એલોકેશન. then things will fall in place. પણ આપણે જ્યારે આ રેસમાં ચાલતા હોય ત્યારે બધાને ફર્સ્ટ બસ જ પકડવી હોતી હોય છે સુનિલભાઈ, કે હું ના, એટલે આપણે ગમે એટલું કહીએ, આપણે વી ડોન્ટ વોન્ટ ટુ મિસ એની ચાન્સ, એવું થઈ જતું હોય છે. પણ એમાં વી મિસ લોટ ઓફ થિંગ્સ, એ પણ હું માનું છું, કારણ કે યુ હેવ ટુ બી પેશન્ટ ઇનફ ઇન ધ માર્કેટ. અને એક કરેક્ટ ટાઈમનો તો આપણને ખબર નથી હોતી કે કઈ રીતે ક્યારે એન્ટર થવું ને ક્યારે નીકળવું, બિકોઝ એ તો કોઈ જજ કરી જ નથી શક્યું. પણ સપોઝ તમે જેમ કહ્યું છે કે ફિયર ઓફ મિસિંગ આઉટ નહીં રાખવાનું, હવે ક્લોઝેસ્ટ હાઉ કેન બી રીચ, કઈ રીતે એસેટ એલોકેશન, કે કઈ રીતે લોંગ રનમાં આપણે પેશન્ટ ઇનફ થવું જોઈએ, કઈ રીતનું એક સિસ્ટમેટિક આપણે ઇન્વેસ્ટમેન્ટ સ્ટ્રેટેજી રાખવી પડે, જેથી વી ડોન્ટ મિસ આઉટ મચ, ઓલ્ધો વી ડોન્ટ ગેઇન ઓલ્સો મચ, કે એવી રીતે કયું એવું મિડવે આપણે સ્ટ્રેટેજી વાપરવાની છે, જેથી ઓનલી ખાલી આપણે જે ખાલી રિટર્ન્સ ચેઝ કરતા હોઈએ છીએ એ નહીં કરવાનું. એક એવી કોઈ ફોર્મ્યુલા છે કે આ કરીએ તો આપણને બધું જ મળી શકશે? હું તમને એક એક્ઝામ્પલ આપું. આપણે ડ્રાઈવરોના ટોલ નાકાનો એક એનાલોજી આપું. તો આપણે એવરીબડી હેઝ બીન ઓન અ ટોલ નાકા, ઓન અ હાઈવે, અને એ ટોલ નાકામાં આપણે શું કરીએ કે આપણી ગાડી જરા સ્લો ચાલે એટલે આપણે ચેન્જ કરવાની કોશિશ કરીએ, લેન ચેન્જ કરીએ અને બીજી લેનમાં ચાલી જઈએ, થિંકિંગ કે દેટ લેન ઇઝ મૂવિંગ ફાસ્ટર. પણ ઇન ધ બાર્ગેન યુ રિયલાઇઝ કે તમે જે લેન છોડેલી it started moving faster, and where you are stuck right now is where you are stuck. Always it happens. મારી સાથે પણ એવું થાય છે. So that is a very typical analogy. જ્યાં આપણે વિચાર કરીએ, જે 2017-18 ની આપણે વાત કરીએ, large cap Nifty 50 was delivering 15% return. Small cap and mid cap started delivering 25% return. તો આપણે શું કર્યું કે આપણે 15%માંથી આપણે હેપી નથી, તો આપણે 15%માંથી નીકળી અને લેટ્સ ગો ઇન્ટુ સ્મોલ કેપ એન્ડ મિડ કેપ, લુકિંગ એટ ધ પાસ્ટ પરફોર્મન્સ. તો 2018 જાન્યુઆરી પછીની તમે સ્મોલ કેપ ને મિડ કેપની જર્ની જોશો, they started bleeding profusely. તો એમાં કરેક્શન સારું એવું આવ્યું 2018-19માં, જ્યારે લાર્જ કેપ ડિલિવર્ડ કન્સિસ્ટન્ટલી ગુડ રિટર્ન્સ. So આ જે કહીએ છીએ આપણે, you are getting into a wealth destruction mode rather than wealth construction mode by becoming a driver on a toll naka. તમે એક કોશિશ કરો છો કે એકમાંથી નીકળી, જે which has not performed, એમાંથી નીકળીને બીજામાં જાઓ અને બીજામાંથી ત્રીજામાં જાઓ. So somewhere down the line you are chasing returns, and because you are chasing returns there is wealth destruction rather than wealth construction. બટ જો સુનિલભાઈ કોઈ વખત એવું લક સારું હોય તો ભલે ઇફ આઈ ચેન્જ ધ લેન, એક ગેઇન્સ પણ થઈ જતા હોય છે, અને એ ગેઇન્સ ઇન્વેસ્ટરના માઇન્ડમાં રહી જતા હોય છે, અને આપણે એક્સપેક્ટેશન રાખતા હોઈએ છીએ કે નહીં મને એવરી ટાઈમ આ થશે, પણ એવું નથી બનતું. પણ સુનિલભાઈ, તો પછી હવે કઈ રીતનું આપણે આગળ વધવાનું છે? કારણ કે કોઈ એક રિસ્ક જે બધા જ ઇન્વેસ્ટમેન્ટમાં રિસ્ક હોય છે, અને હાયર ધ રિસ્ક તમને હાયર ધ રિટર્ન્સ પણ મળતા હોય છે, ઓર યુ ગો અધર વે ઓલ્સો. તમને આપણે ફંડામેન્ટલ વ્યૂ જાણીએ છીએ.
શું એ ફંડામેન્ટલ્સ હવે શું ચેન્જ થઈ રહ્યા છે ઓર એમાં કઈ રીતે આપણે કોમ્પ્રોમાઇઝ કરવું જોઈએ? ઇરેસ્પેક્ટિવ પ્રીતિ, તમારે એક તો યુ હેવ ટુ અન્ડરસ્ટેન્ડ કે રૂલ ઓફ 72 તમને આપણે બધાને ખબર છે. 72 ડિવાઇડેડ બાય ધ રેટ ઓફ રિટર્ન વિચ યુ આર એક્સપેક્ટિંગ ફ્રોમ યોર ઇન્વેસ્ટમેન્ટ ઇન સો મેની યર્સ તમારા પૈસા ડબલ થશે. So let's assume that 12% is the return which you are expecting from equity as an asset class, right? 72 divided by 12 એટલે 6 વર્ષમાં પૈસા ડબલ થવા જોઈએ. નાવ જો તમારા 6 વર્ષમાં પૈસા ડબલ થવા જોઈએ તો તમે કોશિશ એ કરો છો કે મને 25% જે રિટર્ન આવેલા સ્મોલ કેપમાં કે મિડ કેપમાં ઓર એની અધર અસેટ ક્લાસ કે ક્રિપ્ટોમાં, જેમ લોકોએ ક્રિપ્ટોમાં પૈસા નાખ્યા કે $16,000 થી મળીને વધીને $60,000 સુધી પહોંચી ગયેલું ક્રિપ્ટો, તો એ જે ચેસ કરવાની કોશિશ કરી. સો ઇન્સ્ટેડ ઓફ ધેટ તમને ખબર છે કે આ મારા ગોલ 3 વર્ષ 5 વર્ષ 10 વર્ષમાં મેચ્યોર થવાના છે, એમાં મને 12% કે 13% કે 14% મળ્યા, I will be managing and reaching my destination smoothly. પણ જ્યારે તમે એ રિટર્ન્સ ચેસ કરવાની ચાલુ કરી દો છો, then your experience, investment experience becomes very bad. You will have a bumpy ride. એક વર્ષમાં તમે 50% કમાશો, બીજા વર્ષમાં 35% જ ગુમાવશો, અને એ 35% જ્યારે ગુમાવશો ત્યારે તમે ઇરરેશનલ ઇન્વેસ્ટર બની જશો અને તમે એક્ઝિટ કરશો એટ લોસીસ ઓલ્સો. પણ જો તમે એક ચેઝ કરવાની જગ્યાએ એક કોન્સન્ટ્રેટ ઓન રિસ્ક એડજસ્ટેડ સ્મૂધર ઇન્વેસ્ટમેન્ટ જર્ની, એના ઉપર જો તમે કોન્સન્ટ્રેટ કરશો તો ઓટોમેટિકલી યોર એક્સપિરિયન્સ વિલ બી બેટર અને તમે આરામથી તમારા ગોલ સુધી પહોંચી જશો. એબ્સોલ્યુટલી. તો એક રેશનલ ઇન્વેસ્ટર બનવાનું આપણે કોશિશ કરવી જોઈએ, પણ એ થોડી ઇરેશનાલિટી આપણામાં આવી જતી હોય છે, પણ એને રેશનલાઇઝ કેવી રીતે કરવું એ પણ તમને આવડવું જોઈએ. પણ સુનીજી, તો આપણે જેમ જોયું છે કે આપણે 2022નું બી વર્ષ જોયું અને દેટ ઇઝ નોટ ધ ફર્સ્ટ યર કે આપણે આટલી વોલેટાલિટી જોઈ છે. આપણે પાસ્ટમાં પણ વોલેટાલિટી જોઈ છે અને એ વોલેટાઇલ જ્યારે પણ આપણે સિનારીઓ જોયો છે માર્કેટમાં, ત્યારે જે ઇન્વેસ્ટર હોતો હોય છે અને ત્યારે જ આપણી રેશનલિઝમની ઘણી કામ આવતું હોય છે, પણ ત્યારે એ થોડો ઇરેશનલ થઈને વિડ્રોલ કરી નાખતો હોય છે કે ત્યારે રોંગ સ્ટેપ્સ લેવાઈ જતા હોય છે. વોલેટાલિટી માર્કેટમાં રહેશે એ સમજવું કેટલું જ જરૂરી છે બિફોર યુ સ્ટાર્ટ ઇન્વેસ્ટિંગ ઇન ધ માર્કેટ? સૌથી પહેલી વાત એ પ્રીતિબેન કે વોલેટિલિટી ઇઝ યોર ફ્રેન્ડ. યુ મેક ઇટ યોર ફ્રેન્ડ. If you try to make it your enemy, and enemy તમે કેવી રીતે બનાવશો કે I want to invest at any valuation. જ્યારે તમે એ મેન્ટાલિટીથી ઇન્વેસ્ટમેન્ટ કરશો, then volatility will be your enemy. પણ તમે why are we doing SIP, સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ because it is volatile માર્કેટમાં. જો વન વે અપ જતી હોય માર્કેટ or વન વે ડાઉન જતી હોય તો કોઈ સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે? Volatility becomes your friend when you're doing SIP because you are ક્રિએટિંગ એવરેજ. તમારા ઇન્વેસ્ટમેન્ટમાં તમે એવરેજ ક્રિએટ કરી રહ્યા છો. અસેટ એલોકેશનમાં વોલેટિલિટી ઇઝ યોર ફ્રેન્ડ, સો યુ ફોલો અસેટ એલોકેશન. ઓટોમેટિકલી ઇફ ધ માર્કેટ્સ આર ડાઉન, દેન તમારા કેશની જો ડેટમાં જે ઇન્વેસ્ટમેન્ટ છે તમે ઇક્વિટીમાં લઈ આવશો, ને ઇફ ધ માર્કેટ્સ આર એક્સપેન્સિવ ઇક્વિટીમાંથી કેશમાં લઈ જશો એન્ડ વાઇસ વર્સા. સો વોલેટિલિટી ઇઝ નોટ યોર એનિમી. એ ઇન્વેસ્ટરે સમજવાની બહુ જરૂરત છે કે વોલેટિલિટી ઇઝ યોર ફ્રેન્ડ. પણ એ ફ્રેન્ડને તમને ફ્રેન્ડ કેવી રીતે બનાવવાનો, એના માટે કઈ સ્ટ્રેટેજી એડોપ્ટ કરવાની? તો SIP ઇઝ અ સ્ટ્રેટેજી, સિસ્ટમેટિક ટ્રાન્સફર ઇઝ અ સ્ટ્રેટેજી, અસેટ એલોકેશન ઇઝ અ સ્ટ્રેટેજી ટુ મેક વોલેટિલિટી યોર ફ્રેન્ડ. તો SIP, STP અને અસેટ એલોકેશન એ તમારે એ બધા પ્રાઇમ રૂલ્સ છે કે તમારે એક ફોલો કરવા જ જોઈએ અને વોલેટાલિટીને તમારે ફ્રેન્ડ બનાવવાનું છે. પણ સુનિલભાઈ, SIP એટલે કે મ્યુચ્યુઅલ ફંડનો જે એક હવે આપણને એક એક્સ્ટ્રા વિકલ્પ મળી ગયો છે પાછલા ઘણા વર્ષોથી, અને એમાં આપણે જોયું છે કે એવરીબડી કેન પાર્ટિસિપેટ ઇન ધ માર્કેટ સબ્જેક્ટ ટુ એની અમાઉન્ટ, સ્મોલેસ્ટ અમાઉન્ટ ઇઝ ઓલ્સો ઓકે. એ એક તમારું રેશનલ થિંકિંગ શું વધારી રહ્યું છે અત્યારે એઝ અ ઇન્વેસ્ટર? બિકોઝ SIP થ્રુ કે મ્યુચ્યુઅલ ફંડ થ્રુ એટલું બધું હવે એક ઇન્ફ્લો આવે છે માર્કેટમાં, અને એ શું તમારું એક વોલેટાલિટી ફિયરને થોડું ઓછું કરવામાં એક મદદ કરી રહ્યું છે? બિકોઝ SIP એટલે તમે એવરી મંથ કરો અને તમે પ્રાઇસીસ જે બી હોય સ્ટોકના કે માર્કેટના જે ઇન્ડાઇસીસના ઉપર નીચે હોય એનો એક એડવાન્ટેજ અને એવરેજ આઉટ કરી શકો છો. પણ આપણે રિટેલ ઇન્વેસ્ટર્સને હું મારા હિસાબે એક ચણાના ઝાડ ઉપર ચડાવવાની વાત કરીએ છીએ
કે આપણે ઘડી ઘડી એમને કહીએ છીએ કે બીકોઝ યુ આર સો રેઝિલિયન્ટ, તમારા પૈસા તમે કન્ટિન્યુઅસલી નાખ્યા કરો છો, એટલે માટે માર્કેટ્સ ઇન ધ ઇન્ડિયન કોન્ટેક્સ આર નોટ ફોલિંગ એઝ મચ એઝ દે હેવ ફોલન ઇન ધ ગ્લોબલ કોન્ટેક્સ એક્સેટ્રા. પણ એના કરતા જો તમે ઇન્વેસ્ટર્સને ટુ એક્સપ્લેન ટુ ધેમ કે રિસ્પેક્ટ માર્કેટ સિગ્નલ્સ. માર્કેટ્સ આર ગિવિંગ અસ સિગ્નલ્સ ઓન અ ડેલી બેસિસ કે આજે હું મોંઘો છું, આજે સસ્તો છું, આજે રિઝનેબલ વેલ્યુએશનમાં છું. કોઈ બી મેટ્રિક્સ લઈને કરો, બટ એટલીસ્ટ રિસ્પેક્ટ માર્કેટ સિગ્નલ્સ. ઇફ યુ રિસ્પેક્ટ માર્કેટ્સ, માર્કેટ્સ વિલ રિસ્પેક્ટ યુ બેક. બટ ઇફ યુ ઇગ્નોર ફંડામેન્ટલ્સ, માર્કેટ્સ વિલ ગીવ યુ અ રિયાલિટી ચેક. એક બહુ જ સમજવાની જરૂરત છે, કારણ કે જ્યારે તમે 2021માં માર્કેટની વેલ્યુએશન્સ વોઝ એટ 40 PE and 35 PE, તો કયા હિસાબે તમે ઇન્વેસ્ટર્સને સમજાવી શકો કે આના પછી જો તમે આજે ઇન્વેસ્ટ કર્યું, ઓક્ટોબર 21માં તમે ઇન્વેસ્ટ કર્યું, કે નેક્સ્ટ 1 year, 3 years, 5 yearsમાં પૈસા બનાવશો? ઇટ્સ નોટ પોસિબલ. સો એ વખતે જો તમે એક્સપેક્ટેશન્સ, અગેન ઇટ કમ્સ બેક ટુ ધેટ એક્સપેક્ટેશન્સ, કે ફ્રોમ ધોઝ કરંટ એક્સપેન્સિવ વેલ્યુએશન લેવલ્સ રિડ્યુસ યોર એક્સપેક્ટેશન્સ ગોઈંગ ફોરવર્ડ. અને એના હિસાબે તમારે આજે એસઆઈપી, એસટીપી, એસેટ એલોકેશનની આપણે વાત કરીએ છીએ, એને સ્ટ્રેટેજીને ફોલો કરો. એક્સપેક્ટેશન્સને તમે કંટ્રોલ કરો, રિડ્યુસ કરો અને રિયાલિસ્ટિક બનાવો. ફિયર ઓફ મિસિંગ આઉટ નહીં રાખો, હર્ડ મેન્ટાલિટી નહીં રાખો કે બાબા ક્રિપ્ટો કરન્સીમાં પૈસા નાખું હું, કે પછી આઈપીઓઝમાં પૈસા નાખું. અને એ બધું જે એક્સેસીસ ઓફ ધ માર્કેટ્સ ચાલી રહ્યા હતા 2021માં, ઓલ દેટ ઇઝ કમિંગ ટુ હોન્ટ ધ ઇન્વેસ્ટર્સ કરન્ટલી. આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે હોન્ટ કરી રહ્યું છે. એટલે ઓફકોર્સ તમે જે પ્રોડક્ટ સમજ પડતો હોય એમાં જ તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું, અને રિટર્ન્સ તો બધેથી જ મળવાના છે. ને એક્સપેક્ટેશન ઘણા હાઈ નહીં રાખવાના, અને માર્કેટની સિગ્નલ્સને એક જાણવું ઘણું જ જરૂરિયાત બનતું હોય છે. નહીં તો પછી અમે જોતા હોઈએ છીએ સુનિલભાઈ, કે એટલા બધા સ્ટક થઈ જતા હોય છે કે ભાવ વચ્ચે કરીને એ સ્ટોક આપણામાં એક સ્ટક થઈ જતો હોય છે આપણા પોર્ટફોલિયોમાં, અને બહાર નીકળવું મુશ્કેલ બનતું હોય છે. એટલે ઓફકોર્સ તમારું એસેટ એલોકેશન, તમારું સિસ્ટમેટિક ડિસિપ્લિન, તમે જો ઇન્વેસ્ટમેન્ટ કરો છો અને બહુ એક્સપેક્ટેશન નથી રાખતા, કેલ્ક્યુલેટેડ એક્સપેક્ટેશનથી જરૂરથી આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. બિકોઝ એના માટે તો આપણે ઇન્વેસ્ટમેન્ટ કરતા હોઈએ છીએ રિટર્ન્સ માટે, પણ એક્સપેક્ટેશન્સ એક કેલ્ક્યુલેટેડ મેથડથી રાખવાના હોતા હોય છે. પણ એ સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈશું અને ત્યારબાદ લઈશું દર્શકોના સવાલોના જવાબ. અમારી સાથે જોડાયેલા રહેજો. બ્રેક પછી આપનું સ્વાગત છે, અને હવે લઈશું દર્શકોના સવાલોના જવાબ. તો પહેલો જે સવાલ સુનિલભાઈ આવી રહ્યો છે નીતિન પટેલનો. એમને 12% રિટર્ન સાથે 5 વર્ષમાં 50 લાખ ભેગા કરવા છે. એમની રિસ્ક પ્રોફાઇલ મોડરેટલી અગ્રેસિવ છે, તો એમને કયા મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવું જોઈએ? તો આઈ થિંક આ નીતિન પટેલનો જે સવાલ છે, આઈ થિંક આપણે જે અત્યારે જ વાતચીત કરી એના પેરામીટર્સમાં બેસે છે, એટલે બહુ વધારે એક્સપેક્ટેશન નથી રાખી રહ્યા, અને આટલું તો રાખવાનું આઈ થિંક બને છે, જે રીતે આપણા ઇન્ફ્લેશન રેટ્સને પણ આપણે જોઈએ અને જીડીપી ગ્રોથને પણ જોઈએ. કઈ રીતે તમે એડવાઇસ કરશો? નો, તો એક્સપેક્ટેશન્સ તો બરોબર છે કે 12% છે, બટ ધેન યુ ટુ કોલ યોર સેલ્ફ અગ્રેસિવ ઇન્વેસ્ટર ઓર કન્ઝર્વેટિવ ઇન્વેસ્ટર ઇઝ અ ફોલ્સ નેરેટિવ. તમે તમારી જાતને રેશનલ ઇન્વેસ્ટર જાણો કે નહીતર ઇરેશનલ ઇન્વેસ્ટર માનો. If you're a rational investor, if the current valuations are expensive, slowly and steadily you will build your portfolios. SIPs chalu karo, systematic transfer chalu karo. I like systematic transfer, Pritiben, only because I can do step up. Either, when I have some money, lump sum money, ek paisa mein invest kariye liquid fund ma, and when the markets are expensive, I may transfer 1x amount money into equity. Next month માં જબ માર્કેટ થોડી કરેક્શનમાં આવી જાય, યલો ઝોનમાં આવે, તો why can't I do more transfers of 3x or 5x? And when the markets come into the green zone, why can't I transfer everything which is lying in liquid fund into equity? So that systematic transfer or a value STP જે આપણે વાત કરીએ, that makes a lot of sense to me whenever the markets are at an expensive valuation zone or getting into an expensive valuation zone. એબ્સોલ્યુટલી. તો હવે કઈ રીતે નીતિનભાઈ ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ? કઈ રીતે એમની સાયકલ એમને ચાલુ કરવી જોઈએ?
કારણ કે હજી તો આપણે આજે શો કર્યો છે એટલે એ જાણશે કે રેશનલ અને ઇરેશનલ ઇન્વેસ્ટર શું. આ તો સવાલો અમને પહેલેથી આવ્યા છે એટલે આપણે આઈ એગ્રી, પણ આપણને ખબર નથી કે એની પાસે લમસમ પૈસા છે કે ઇન્ક્રીમેન્ટલ પૈસા છે. સો ઇન્ક્રીમેન્ટલ હોય તો નેચરલી ફિર એસઆઈપી ઇઝ ધ ઓનલી વે. હા, તો આપણે એસઆઈપી કરવી હોય અને એમને 50 લાખ ટાર્ગેટ હોય 5 વર્ષમાં, તો એમને કેટલી એસઆઈપી કરવી જોઈએ, કેટલા રૂપિયાની મંથલી એસઆઈપી કરવાની રહેશે? એ તો કેલ્ક્યુલેટર વાપરશો તો ખબર પડી જશે, બટ આઈ એમ જસ્ટ સેઇંગ દેટ બેસિકલી at 12% is a reasonable assumption, I'm saying. So that's not an issue at all. You should use a SIP calculator to figure out કે એનો કેટલા monthly કેટલો installment SIP કરવાનો to reach that target of 50 lakhs. નેક્સ્ટ સવાલ વિજય શાહનો છે. મને એમને બેસ્ટ બેલેન્સ એડવાન્ટેજ ફંડ્સ અંગે માહિતી જોઈએ છે, તો તમે કંઈ સજેસ્ટ કરી શકો? શ્યોર, પણ બેલેન્સ એડવાન્ટેજ ફંડ જો તમારે શોધવા હોય કે કયા બેલેન્સ એડવાન્ટેજ ફંડ્સ આર ગુડ પરફોર્મિંગ ઓર બેડ પરફોર્મિંગ, એમાં ખાલી ત્રણ ક્રાઇટેરિયા મારા હિસાબે ઇઝ ઇમ્પોર્ટન્ટ કે જ્યારે માર્કેટ્સ કરેક્ટ કરેલી માર્ચ 2020માં, ડીડ ધ બેલેન્સ એડવાન્ટેજ ફંડ correct less than the pure equity, Nifty 50, mid cap, small cap. That is the first criteria કે balance advantage fund should protect you on the downside when the markets are in correction mode. And a balance advantage fund should participate in the upside. Markets જ્યારે 2020 to 2021માં ઉપર ચાલી ગયેલી ત્યારે balance advantage fund, which are the balance advantage funds which have participated in the upside, at least 75 to 80% of the upside of the markets. These are the two main criteria. The third criteria જે લોકોને ખ્યાલ નથી આવતો ઇઝ બેલેન્સ એડવાન્ટેજ ફંડ કન્ટિન્યુઅસલી બાય લો એન્ડ સેલ હાઈ. ત્યારે એ લોકોનું કોન્સ્ટન્ટ પ્રોફિટ બુકિંગ થતું હોય છે વિધિન ધ સિસ્ટમ ઇટસેલ્ફ. ત્યારે જ્યારે માર્કેટ્સ આર ઇન સ્ટેગ્નન્ટ પીરિયડ 2010 to 2013 માર્કેટ્સ ડિલિવર્ડ નો રિટર્ન. Did this balance advantage fund deliver return because of that profit booking strategy? જો આ ત્રણ ક્રાઇટેરિયા તમે જોવો અને એના પછી તમે સિલેક્ટ કરો બેલેન્સ એડવાન્ટેજ ફંડ, that will be the right way of going about it. પણ સુનિલભાઈ, કયા આપણે જો મ્યુચ્યુઅલ ફંડની વાત કરી રહ્યા છીએ, કયું કોમ્બિનેશન બેસ્ટ બની શકે ટુ ગ્રાસ્પ ઓલ ધ ટ્રેમર્સ ઓફ ધ માર્કેટ? કયા એવું કોમ્બિનેશન રાખવું જોઈએ અને કઈ કેટેગરી વાઇઝ આઈ એમ excellent પ્રીતિબેન. the way my system works, જે આપણે સ્માર્ટ સોલ્યુશન્સ મેં બનાવ્યા છે કે માર્કેટ જ્યારે મોંઘી થઈ જાય, રેડ ઝોનમાં ચાલી જાય, ઓટોમેટિકલી હું એ બધા પૈસા હું બેલેન્સ એડવાન્ટેજ ફંડમાં લઈ આવું છું, બિકોઝ આઈ એક્સપેક્ટ માર્કેટ્સ ત્યાંથી કરેક્ટ થવાની છે. And I want to be in equity at all times, either through balance advantage fund or through equity directly, through the mutual fund. So when the markets are expensive, my intention should be that I should be in a conservative asset class like balance advantage fund. And market જ્યારે cheap valuation ઝોનમાં ચાલી જાય, balance advantage fund में તમે equity માં convert કરશો at the best valuation possible. In either case, you will be in equity at all points in time through BAF or through equity. ઓકે, તો કઈ રીતનું આપણે કોમ્બિનેશન યુઝ કરવું જોઈએ એનું પણ એક થોડો બ્રોડર આઈડિયા આપણે લીધો. નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે અભિજીત રાણાનો આવી રહ્યો છે. હવે ડીએસપી ટેક્સ સેવર ફંડ ફોર ગ્રોથ, આ ફંડમાં એક ટેક્સ સેવિંગ અને સારા રિટર્ન માટે એમને 10,000 રૂપીઝ પર મંથનું એક રોકાણ કરવું છે, તો શું એ તમે સજેસ્ટ કરશો રોકાણ કરવા માટે? Sure. DSP tax saver is one of the better performing funds. એમાં તમે જોશો તો 2015 to 2022 નો ડેલી 5 વર્ષની આપણે ડેલી રોલિંગ રિટર્ન્સના એનાલિસિસ જોઈએ તો મિનિમમ રિટર્ન ઇઝ 10.35% for any 5 years from 2015 to 2022, which has completed 5 years. And average return is almost 15%. And industry average has been around 13.5% during that same period. So DSP tax saver has done well. So yeah, his selection is good. બીજા કોઈ એવા ટેક્સ સેવિંગ મ્યુચ્યુઅલ ફંડ્સ કે કેટેગરીઝ જો તમે કોઈ સજેસ્ટ કરી શકો? The category as in for saving tax? Yes. Because કમ બજેટ અને કમ યર એન્ડ એવરીબડી બધા જ આ તરફ જોશે ખરા થોડીક રીતે. No, ATC benefit matter, I would prefer to do a ELSS SIP rather than get into a unit-linked insurance plans, because absolutely. I don't believe in
mixing insurance with investments. That's the basic rule which we have been, અમારા દર્શકોને અમે કહેતા આવ્યા જ હોય છે કે ઇન્વેસ્ટમેન્ટ અને સિક્યોરિટી એટલે કે ઇન્સ્યોરન્સને અલગ રાખવાનું. ઇન્સ્યોરન્સને તમારે ઇન્વેસ્ટમેન્ટ કેટેગરીમાં રાખવાનો નહીં અને એમાંથી રિટર્ન્સ પણ એક્સપેક્ટ કરવાના નહીં. અને એ અમે બેઝિક રૂલ સાથે જ ઇન્વેસ્ટમેન્ટ પોર્ટફોલિયો શરૂ કરવાનું કહેતા હોઈએ છીએ. પણ સુનિલભાઈ, ઓન ધેટ નોટ ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ. અને આજે વી ટચ્ડ અપોન એન ઇમ્પોર્ટન્ટ સાયકોલોજી ઓફ ધ ઇન્વેસ્ટર ઓલ્સો, અને કઈ રીતે આગળ વધવાનું જેથી એમનો પોર્ટફોલિયો તો ગ્રો થાય પણ માઇન્ડ ઓલ્સો એટ રેસ્ટ રહી શકે. તો ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ. થેન્ક યુ પ્રીતિબેન. અને સાથે જ પર્સનલ ફાઇનાન્સના તમારા સવાલ અમને મોકલો. તમારું નામ, શહેર, ઉંમર સાથે ઈમેલ કરો અમને money@nw18.com પર. ફેસબુક પર લખો અમને facebook.com/CNBC Bajar પર, અને ટ્વીટ પર કરી શકો છો twitter.com/CNBC Bajar પર. સાથે જ મની મેનેજરના એપિસોડમાં બસ અત્યારે આટલું જ. પાછા મળીશું નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.